હેલો મિત્રો, આજે આપણે પેન્ટ બ્રશની અંદર શેપની અંદર અલગ અલગ પ્રકારના સ્ટાર વિશે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા આવે છે 4 પોઈન્ટ સ્ટાર. 4 પોઈન્ટ સ્ટાર ઉપર ક્લિક કરી અને આવી રીતે તમે 4 પોઈન્ટ સ્ટાર રેડીમેડ પણ આવે લઈ શકો છો. ત્યારબાદ બીજો સ્ટાર આવે છે, એનું નામ છે 5 પોઈન્ટ સ્ટાર, એટલે આ 5 પોઈન્ટ સ્ટાર છે. ત્યારબાદ આવે છે 6 પોઈન્ટ સ્ટાર, એટલે એની પર ક્લિક કરી અને તમે 6 પોઈન્ટ સ્ટાર પણ આવી રીતે લઈ શકો છો. આ શેપ હતા એ રેડીમેડ હતા, પણ જો તમારે તમારી રીતે કોઈ સ્ટાર દોરવો હોય પેન્ટ બ્રશની અંદર, તો એના માટે એક ઓપ્શન આવે છે. એ ઓપ્શનનું નામ છે પોલીગન ઓપ્શન. તો એ પોલીગન ઓપ્શનથી સ્ટાર કેવી રીતે દોરાય એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલા પોલીગન ઉપર ક્લિક કરવાનું. પોલીગન ઉપર ક્લિક થઈ જાય ત્યારબાદ એક સીધી આવી રીતે લાઈન ડ્રો કરી લેવાની. ત્યારબાદ ફરીથી અહીંયા ક્લિક કરવાનું. જેવી રીતે સ્ટાર દોરવું હોય ત્યાં જ્યાં પોઈન્ટ રાખો ત્યાં ક્લિક કરશો એટલે આવી રીતે તમે સ્ટાર દોરી શકશો. ફરીથી એકવાર સીધી લીટી કરો, પછી જે સાઈડ તમે ક્લિક રાખશો એ સાઈડ આવી રીતે પોલીગન છે એ સ્ટાર દોરશે. અથવા તો કોઈ બીજા પ્રકારનો કોઈ પણ શેપ આવી રીતે તમારે દોરવું હોય તો તમે પોલીગન શેપથી મસ્ત વ્યવસ્થિત આવી રીતે દોરી શકો છો. તો આ પોલીગન શેપનો ઉપયોગ શું, તો કે જ્યાંથી શરૂ કર્યું ત્યાં આપણે ફરજિયાત પૂરું કરવા માટે અહીંયા જવું પડે. આવી રીતે ત્યારબાદ ફિલ વિથ કલરમાં જઈ અને તમને ગમતા કલર પૂરી શકો પોલીગન શેપથી દોરેલા સ્ટાર ઉપર. તો આ આખો આપણે જે શેપ શીખાય એનું નામ છે પોલીગન શેપ. ત્યારબાદ આ 4 પોઈન્ટ સ્ટાર, 5 પોઈન્ટ સ્ટાર અને 6 પોઈન્ટ સ્ટાર, આટલું આજે આપણે શીખ્યા. થેન્ક યુ.